ડોક્ટર અડુલસા કફ સિરપ. ડોક્ટર અડુલસા કફ સિરપ ઉધરસ, શરદી અને ફ્લૂ જેવા લક્ષણોથી રાહત આપે છે. શુદ્ધ મધ, ઔષધીય જડીબુટી અને તાજા ફળોથી ભરપૂર ડોક્ટર અડુલસા કફ સિરપ એક કુદરતી એન્ટી એલર્જીક, રોગાનુરોધી અને સોજ વિરોધી ફોર્મ્યુલા છે. ડોક્ટર અડુલસા કફ સિરપ રોગપ્રતિકારક શક્તિ વધારનાર કુદરતી ઘટકો જેવા કે તુલસી, હળદર, પીપર, જેઠીમધ, સૂંઠ, અજમો, કંટકારી, મરી, નીલગિરી તેલ, મધ, ફુદીનો, સિતોપલાદી ચૂર્ણનું એક સટીક મિશ્રણ છે. ઉપયોગ કરવાની રીત. પુખ્ત વયના લોકો માટે 2 થી 3 ચમચી દિવસમાં 3 વાર. 5 વર્ષથી ઉપરના બાળકો માટે 1 થી 2 ચમચી દિવસમાં 2 વાર.